Namaste, Shusha. Welcome, students, to online session of macroeconomics. आज આપણે જોશું birth rate, death rate ના causes. First of all, આપણે જોશું first question આજનો, that is explain the concept of birth rate. બર્થ રેટનો કન્સેપ્ટ પૂછ્યો હોય ત્યારે તમે બર્થ રેટ શું છે એ લખવાની છે. પછી એની પછી કોઝિસ ઓફ હાઈ બર્થ રેટ અને કોઝિસ ઓફ લો બર્થ રેટ. ક્લિયર? Birth rate. Birth rate is the term used to define the numbers of babies born every year per 1,000 people in a population. Birth rate શું છે? તો ભાઈ birth rate term use કરવામાં આવે છે કે ભાઈ number of newly born baby કેટલા દર વર્ષે per 1,000 population કેટલાક હોય છે. Natural increase in a population occurs when the birth rate is greater than the death rate. હવે નેચરલ ઇન્ક્રીઝ ઇન પોપ્યુલેશન ક્યારે હોય? પોપ્યુલેશન ક્યારે વધે? જ્યારે બર્થ રેટ અને ડેથ રેટ છે ઇન્ક્રીઝિંગ ટ્રેન્ડમાં હોય ત્યારે, મીન્સ બર્થ રેટ વધારે હોય, ડેથ રેટ ઓછું હોય ત્યારે. નેક્સ્ટ ટેબલ છે જે તમને દેખાડે છે દર યર મેં મેન્શન કર્યા છે ને બર્થ રેટ પર 1,000 પર્સન્સ ઇન્ડિયાનો ડેટા આપ્યા છે, રાઈટ? The ratio of total live birth to total population is a specified community or area over a specified period of time. Birth rate છે often expressed as the number of living births per 1,000 of population per year, right? હમણાં આપણે જે આગળ જોયું હતું એ જ ડેફિનેશન રિપીટ કરી છે, એના ડેટા મૂક્યા છે કે ભાઈ આ યર્સ છે ને આટલા બર્થ રેટ તમને ઇન્ડિયાના ડેટા પ્રોવાઈડ કર્યા છે, તમારે યાદ રાખવાના છે. પછી આવે છે કોઝિસ ઓફ હાઈ બર્થ રેટ. કોઝિસ ઓફ હાઈ બર્થ રેટ તમને ડિટેલમાં તમારી બુકમાં મળી જશે, સી જમનાદાસ એન્ડ કંપની. પ્લીઝ એ રેફર કરીને એડ કરીને આમાં લખજો. પેલું છે અર્લી અને યુનિવર્સલ મેરેજીસ. હાઈ બર્થ રેટનો સૌથી વધારામાં વધારે મોટું કન્ટ્રીબ્યુશન કેનું છે? તો અર્લી મેરેજીસ, રાઈટ? અર્લી મેરેજીસના કારણે પણ પોપ્યુલેશન છે એ ઇન્ક્રીઝ થાય છે ડે બાય ડે. પહેલાના માણસોનું પોપ્યુલેશન રેટ વધારે હતું. શું કામે? કારણ કે બર્થ રેટ કારણ કે અર્લી મેરેજીસ હતા, રાઈટ? નેક્સ્ટ શું કહે છે કે ભાઈ બર્થ રેટ ઇન્ક્રીઝ થાય છે ડ્યુ ટુ સર્ટન રીઝન્સ ઓલ્સો. એક તો આપણે કીધું કે અર્લી મેરેજીસ છે, રાઈટ? સેકન્ડ વન શું છે? તો સેકન્ડ રીઝન ઇઝ પ્રેફરન્સ ઓફ મેલ ચાઇલ્ડ. તમે મેલ ચાઇલ્ડ નો વધારે પ્રેફરન્સ કરો છો તો એવી સિચ્યુએશનમાં પણ બર્થ રેટ છે ઇન્ક્રીઝ થાય છે. This is page number 17. It's not 7. Page number 17 ઉપર આપેલું છે, રાઈટ? અર્લી અને યુનિવર્સલ મેરેજીસ ની પછી તમે સેકન્ડ પ્રેફરન્સ છે મેલ ચાઇલ્ડ નો. હિન્દુ રિલિજન પ્રમાણે કે ભાઈ સન છે તો હોવો જરૂરી છે, રાઈટ? ડોટર છે એને તમે તમારી ડોટર રહીશે તો એ તમારી પાસે નહીં રહે, પણ સન છે એ તમારી પાસે રહેશે. સન હૈશે તો આગળ વંશ વધારશે. આવી બધી માન્યતા છે, રાઈટ? બીજું શું કે ભાઈ અગ્નિદાહ દેવો હોય તો મીન્સ સન છે મેલ ચાઇલ્ડ હોય તો તમને સ્વર્ગ મળે, રાઈટ? ધીસ આર ધ મિથ્સ ઓફ ઇન્ડિયન સોસાયટી. તો એના કારણે પણ મેલ ચાઇલ્ડનું પ્રેફરન્સ છે એ વધારે જોવા મળે છે. રિલિજિયસ નેચરને કન્સિડર કરીએ તો મેલ ચાઇલ્ડ છે એ એસેન્શિયલ કે છે. થર્ડ, જોઈન્ટ ફેમિલી સિસ્ટમ. ઇન્ડિયા છે એ એક એગ્રીકલ્ચરલ કન્ટ્રી છે. એગ્રીકલ્ચરલ કન્ટ્રી જેમાં
ઘરના લોકો જ કામ કરે, એ લોકોનો એવું બિલીફ છે કે ભાઈ આપણે એગ્રીકલ્ચરલ સેક્ટરમાં ઘરના જ કામ કરે તો આપણે બહારના ને કઈ દેવું નહીં, આપણી બેઝિક નેસેસિટીઝ છે એ ઇઝીલી ફૂલફિલ થઈ શકે. એટલે એ લોકો શું કરે છે કે મેક્સિમમમાં મેક્સિમમ જે પણ એગ્રીકલ્ચરલ સિસ્ટમમાં કન્સર્ન હોય લોકો ચાઇલ્ડ વધારે પ્રેફર કરે છે. અને આપણો સોશિયલ સ્ટ્રક્ચર છે એમાં પણ જોઈન્ટ ફેમિલી સિસ્ટમ છે એ એડોપ્ટ કરવામાં આવે છે. એન્ડ એડિશનલ ચાઇલ્ડ બોર્ન છે એનાથી એમ કહી શકાય કે જેટલા વધારે છોકરાઓ એટલા તમને વધારે હેલ્પિંગ હેન્ડ્સ થઈ ગયા, તો એના કારણે પણ હાઈ બર્થ રેટ્સ જોવા મળે છે. નેક્સ્ટ ઇઝ ક્લાઇમેટિક ફેક્ટર. ક્લાઇમેટિક ફેક્ટર્સમાં શું કહે છે કે ભાઈ ઇન્ડિયા છે ઇઝ અ ટ્રોપિકલ કન્ટ્રી, રાઈટ, જ્યાં ગર્લ્સ છે એની મેચ્યોરિટ એજ ઉપર અર્લીયર તમને જોવા મળે છે. they achieve motherhood, right? In motherhood generally 12 to 15 years માં છે ને અર્લી મેરેજીસ હતા, એટલે ભાઈ મધરહુડ એ લોકો વહેલા ચાઇલ્ડ ને બર્થ પણ વહેલા આપી દેતા હતા. હેન્સ વુમન ઇન ઇન્ડિયા, રાઈટ, ઇન્ડિયામાં જે વુમન્સ છે એ 6 to 7 ડિલિવરીઝ કરી લેતા હતા ફોર અ સિંગલ ચાઇલ્ડ. એટલે ઇન્ડિયાનું ક્લાઇમેટ જ એવું હતું એમ કે. નેક્સ્ટ શું કહે છે કે ભાઈ ઇન્ડિયામાં ઇન્ડિયામાં શું કહે છે કે 6 to 7 ડિલિવરીઝ ચિલ્ડ્રન્સની થઈ જાય છે અર્લિયર એજમાં. એના કારણે પણ there is high birth rate, right? ઇન્ડિયામાં વધારે પડતા બર્થ રેટ જોવા મળે છે due to this factor. પછી whereas women in Japan, ઇન્ડિયાની કમ્પેરિઝનમાં પેલા જાપાન અને અમેરિકા અહીંયા બધી જગ્યાએ ચિલ્ડ્રન્સ બર્થ છે એ કમ્પેરેટિવલી લેસ તમને જોવા મળે છે. એટલે we can say that there is a climatic factor અને હાઈ બર્થ રેટ્સ તમને જોવા મળે છે ડ્યુ ટુ ધીસ. નેક્સ્ટ કે છે પોવર્ટી. બીજો ઇમ્પોર્ટન્ટ ફેક્ટર રાઇઝિંગ ધ બર્થ rate is due to poverty, right? Poor people તમને જોવા મળે છે ઇન્ડિયામાં. Poor people have to spend little on upbringing of their children. પોવર્ટીના કારણે એ લોકોને બહુ પૈસા પણ ખર્ચી નથી શકતા. Besides, the children supplement the family's income by engaging themselves. શું કહે છે કે ચિલ્ડ્રન સપ્લિમેન્ટ છે એ તરીકે યુઝ કરવામાં આવે છે કે ભાઈ પોવર્ટીમાંથી બહાર નીકળવું હોય તો જેટલા છોકરાઓ હોય એટલા કમાય, એના કારણે આપણે પોવર્ટીમાંથી બહાર નીકળી શકીએ એવું એ લોકો વિચારતા હતા. એટલે એ લોકોની બિલીફ કેવી હતી કે ભાઈ પોવર્ટીમાંથી બહાર નીકળવું હોય તો વધારે ચિલ્ડ્રન્સ હોય તો વધારે કમાણી થાય તો આપણે પોવર્ટીમાંથી બહાર નીકળી શકીએ છીએ. એટલે પોવર્ટીના કારણે પણ આ બધી વસ્તુ તમને જોવા મળે છે. ચિલ્ડ્રન એઝ અ સપ્લિમેન્ટ તરીકે, સોર્સ તરીકે, સપ્લિમેન્ટ ફોર ફેમિલી ઇન્કમ, રાઈટ, ઇન્કમ જનરેશન્સ ના સોર્સ તરીકે કન્સિડર કરવામાં આવે છે. હાઈ ઇન્ફન્ટ મોર્ટેલિટી. હાઈ ઇન્ફન્ટ મોર્ટેલિટી રેટ છે એ વેરી હાઈ, રાઈટ, we can say that it is very high in India especially due to huge malnutrition and poverty living conditions. હાઈ ઇન્ફન્ટ મોર્ટેલિટીના કારણે પણ આપણે કહી શકીએ કે બર્થ રેટ્સ છે એ ઇન્ક્રીઝ થાય છે. નેક્સ્ટ પોઈન્ટ શું છે તો ધેટ ઇઝ inadequate supply of family welfare services. Inadequate supply of family welfare
સર્વિસીસમાં શું કહે છે કે ભાઈ કોન્ટ્રાસેપ્ટિવ્સ તમે યુઝ નથી કરતા. પુઅર પીપલ હોય છે એ લોકો જનરલી ઇગ્નોર કરે છે ડ્યુ ટુ પુઅર્ટી. અને સ્મોલ ફેમિલીના નોર્મ્સને ફોલો નથી કરી શકતા. એના કારણે પણ હાઈ બર્થ રેટ તમને જોવા મળે છે. નેક્સ્ટ છે ઇનએડ્યુકેટ recreational facilities. Inadequate recreational facilities માં શું કહે છે? Due to poverty, people have very little entertainment facility. બહુ ઓછી entertainment facilities છે. So sex is the only entertainment facility. એ લોકો પાસે બીજી કાંઈ નહીં, but that is the only X factor કે ભાઈ એ લોકો entertainment કરી શકે છે. એના કારણે પણ population છે increase થાય છે. Means they are giving a higher birth rate. નેક્સ્ટ શું કે છે? ઇફેક્ટ ઓફ રિલિજિયન. રિલિજિયન્સ આસ્પેક્ટને કન્સિડર કરીને પણ પોવર્ટી છે એ ઇન્ક્રીઝ થતી જાય છે. રિલિજિયસ ફેક્ટર્સ અફેક્ટ પોવર્ટી. રિલિજિયસ ફેક્ટર કેવી રીતના અફેક્ટ કરે છે પોવર્ટીને? ધેટ ઇઝ કે ભાઈ મેલ ચાઇલ્ડ હોવું, રાઈટ? તો આ બધા રિલિજિયસ આસ્પેક્ટ. ઇન ઇન્ડિયા રિલિજિયસ છે ઇમ્પોર્ટન્ટ પ્લે રોલ કરે છે લાર્જ સાઇઝ ફેમિલીઝ માટે. A son is must to provide continuity. કોઈ પણ લીગસીને કન્ટિન્યુ કરવા માટે સન હોવું જરૂરી છે, રાઈટ? ઇવન મેની ગર્લ્સ, રાઈટ? ઘણી બધી ગર્લ્સ હોય તો પણ એક છોકરાનો ડિઝાયરમાં એ લોકો શું કરે છે? ચાઇલ્ડ means giving birth to many childs, right? ચાર છોકરીઓ હોય તો ફિફ્થ ટ્રાય કરે છે in the hope of son, right? એટલે effect of religions also plays a vital role. નેક્સ્ટ છે એગ્રીકલ્ચરલ ઓક્યુપેશન. હમણાં આપણે વાત કરી કે ઇન્ડિયામાં એગ્રીકલ્ચરલ કન્ટ્રી છે, તો every children gets some short of work in agriculture. બધા છોકરાઓને એગ્રીકલ્ચરલ વર્કનો તમે કોન્ટ્રીબ્યુશન આપો છો. Thus they do not prove to be a burden. બર્ડન તરીકે પ્રૂવ નથી થતા, પણ અમને હેલ્પફુલ થાય છે. એટલે એ લોકો હાઈ બર્થ રેટ ને રિસ્પોન્સિબલ કરે છે. હવે આપણે જોશું કોઝિસ ઓફ લો બર્થ રેટ. લો બર્થ રેટના કયા કયા રીઝન્સ છે? તમારે ખાલી નોટ ડાઉન કરી દેવાના છે, લિસ્ટ જ, રાઈટ? આમાં ડિટેલમાં લખવાનું નથી. લો બર્થ રેટનો ફર્સ્ટ રીઝન છે કે મોર વુમન્સ ગો ટુ સ્કૂલ્સ લોંગર. અત્યારના એવો એજ છે કે ભાઈ હવે ફિમેલ્સ ના જલ્દી મેરેજ નથી કરાવતા, પણ આપણે શું કરીએ છીએ? એને વર્ક ઓરિએન્ટેડ કરીએ છીએ. ડીલે મેરેજીસ માટે એ લોકો ચિલ્ડ્રન્સ ને એજ્યુકેશન, સ્કૂલ્સ ને બધી વસ્તુ, સ્કૂલ્સ ને એજ્યુકેશન્સ ને બધી વસ્તુ અત્યારના કમ્પલસરી કરી છે ફોર ધ ડીલે મેરેજીસ. અને ચિલ્ડ્રન્સ છે એ લોકોના લેટ મેરેજીસ કરવામાં આવે છે, એજ લિમિટે ફિક્સ કરી દીધી છે. ધ high cost of raising children increases the standard of living. High cost of raising children, right? એના કરતા પણ વધારે શું કે છે કે એનો કોસ્ટ છે એ વધારે લાગે છે. કોઈ પણ છોકરાઓને મોટું કરવું હોય તો ઘણા બધા પૈસા થાય છે. એટલે એ લોકો એ આસ્પેક્ટને પણ કન્સિડર કરીને શું કરે છે? ચાઇલ્ડનું અપબ્રિંગિંગ ઓછું કરે છે, મીન્સ ઓછા બર્થ આપે છે. અપબ્રિંગિંગ તો કરે છે પણ ગિવિંગ લેસ બર્થ. 2 ચિલ્ડ્રન હોય તો બસ આપણે ઇનફ છે. એ લોકોને સારું એજ્યુકેશન આપી શકીએ છીએ, સ્ટાન્ડર્ડ ઓફ લિવિંગ રેઝ કરી શકીએ છીએ. ઇન્ક્રીઝ ઇન એજ્યુકેશન લેવલ. સ્પેશિયલી વાત કરીએ તો વુમનનું એજ્યુકેશન લેવલ વધારવાની વાત કરે છે. એ લોકોને કેરિયર ઓરિએન્ટેડ માઇન્ડ કરી દીધું છે ફોર મેરેજ અને પોસ્ટપોન મેરેજ માટે.
Next, availability and knowledge of birth control, usage of contraceptive and vasectomy. હવે આપણે જોઈએ છીએ next part, that is explain the concept of death rate. પહેલી વાત કરી હતી આપણે birth rate ની, હવે આપણે વાત કરીએ છીએ death rate ની. Death rate refers to the number of deaths per 1,000 people per year. સેમ જેમ બર્થ રેટમાં ડેટા હતા એમ ડેથ રેટમાં આપ્યા છે, રાઈટ. મોર્ટાલિટી રેટ ઇઝ અ મેઝર ઓફ ધ નંબર ઓફ ડેથ્સ in general or due to specific causes in a population scattered to the size of that populations per unit of time. Death rate છે એના reasons તમને page number 19 માં bookમાં આપેલા છે. Okay, you have to go through it in detail. Control of epidemics. Epidemics such as decrease in death rate માં first શું કહે છે કે death rate તમે કેવી રીતના ઓછી કરી શકો છો, right? તો control over the epidemics means disease જેમ કે smallpox, plague, TB, malaria, right? એ અત્યારના controllable છે, right? Which at one time used to cause for toll of heavy deaths. આના કારણે પણ ઘણી બધી deaths થઈ હતી previously, જેમ અત્યારના હાલમાં કોવિડ ના કારણે થાય છે, right? Have been effectively controlled. This is possible due to advanced medical facilities અને science અને technology ના કારણે possible થાય છે. So now they no longer pose a serious health threat to mankind. એટલે અત્યારના આ બધી વસ્તુ થઈ હોય ને તો આપણને બીક ન લાગે. It can be cured, right? Serious health threat થતી નથી. Next છે urbanization of population. 1911 માં population છે hardly 10.3% of population જે live કરતું હતું urban area માં. The percentage of population living in towns and cities જે increase થયું છે અત્યારના. 1991 માં 26 થઈ ગયું, right? 2001 માં 27.8%, right? એટલે આપણે કહી શકીએ કે બેટર હેલ્થ, હાઇજીન અને સેનિટેશન ફેસિલિટીઝ ને કન્સિડર કરીને એ લોકો અર્બન લાઈફ ટુવર્ડ્સ મૂવ થયા છે. સો ડેથ રેટ એના કારણે ઓછી જોવા મળે છે. દેન મોર મેડિકલ ફેસિલિટીઝ છે એ બધી જગ્યાએ અલગ અલગ પાર્ટમાં ઘણી બધી જગ્યાએ મળે છે. હવે તો ઘણા બધા કમ્યુનિકેબલ ડિસીઝ છે જેમ કે ટ્યુબરક્લોસિસ, મલેરિયા ને તમે કંટ્રોલ કરી શકો છો. પછી નેક્સ્ટ કે છે સ્પ્રેડ ઓફ એજ્યુકેશન, literacy among women, right? એ રેપિડલી ઇન્ક્રીઝ થાય છે. Educated women bring their child in utmost care, બધી વસ્તુ ધ્યાન રાખે છે. એ શું કરે છે? રેપિડલી bring down infant mortality rate. વર્કિંગ વુમેન છે એ એન્જોય કરે છે better economic status અને હેલ્ધીયર લાઈફ એ લોકો લીવ કરે છે. નેક્સ્ટ ઇઝ લેટ મેરેજીસ. અત્યારના વુમેન કેવી થઈ ગઈ છે? વર્ક ઓરિએન્ટેડ. અત્યારના મિનિમમ એજ પણ આપી છે 21 years ફોર મેલ અને 18 years ફોર ફીમેલ. જે પેલા અર્લી મેરેજ 12 to 15 years થતા હતા એને આપણે પાછળ લઈ ગયા છે. It helps in reducing the death rate of women and children.
Next, control over famine. Famine 1943 માં આવ્યું હતું. No other serious famine has occurred in the century. જે 87 માં પણ જોયું હતું. ગુજરાત, રાજસ્થાન, હરિયાણા, બિહાર, MP, right, means Madhya Pradesh. જેમાં પણ ઘણા બધા serious losses of life તમને જોવા મળ્યા હતા. Next, balanced diet. અત્યારના people છે એ highly aware થઈ ગયા છે. એ લોકો nutritious food લે છે, right? They are ready to balance their diet. Government છે એ more attention build કરે છે. આ બધી વસ્તુ help કરે છે death rate reduce કરવા માટે. Decline in social evils due to spread of educational services. Social evils જેમ કે drugging of female child has declined, જેના કારણે પણ death rate છે એ ઓછી થવા માંડી છે. Next, change of habits. People habits have undergone quite changes. They now pay more attention to the health and cleanliness. They have become health conscious and invest in health related products and services. This has increased mortality rate and has kept death rate low. In brief, decline in death rate has become more than the birth rate. હવે આપણે જોશું causes of high death rate. પહેલું cause છે low life expectancy due to poor medical facilities and standard of living. Right, સારી medical facilities ન મળતી હોય એના કારણે પણ માણસોની life expectancy ratio છે એ ઓછો છે. જેનું કારણ એકાદું થઈ શકે કે ભાઈ poorly trained doctors and nurses, right, poor medical equipments. બીજું main reason છે poverty, right, not enough food for the people die due to hunger. આપણે કહી શકીએ starvation ના કારણે પણ લોકો મરી જાય છે. Unavailability of clean water, hygiene વાળું water તમને નથી મળતું, right, એના કારણે disease પણ ઘણી બધી spread થાય છે. Now we are moving to next third question, that is examine various causes of population explosion in India. કાં તો એમ પૂછવું હોય કે various causes of large size of population in India. કાં તો એમ પૂછવું હોય examine the causes of high population growth in India. અને ત્રણેયનો આન્સર સેમ થશે. Right, first તમારે લખવાનું કે there are two causes of high populations refers to A, high birth rate, B, decrease in death rate, જે આપણે હમણાં હાલમાં જોયું. Your high birth rate matches with sharp decline in death rate by rapid increase in population. અહીંયા શું છે birth rate છે birth rate છે અને થોડું ઘણું ઓછું કંટ્રોલ થાય છે, whereas death rate છે એ પણ decrease થતા જાય છે. birth rate high છે, death rate decrease થતા જાય છે. એવી સિચ્યુએશન ને આપણે population explosion કહેવાય છે. એટલે બે જગ્યાએ આ વસ્તુ લાગુ પડે છે. હમણાં આપણે જોયા હતા causes of high birth rate, જે મેં તમને explain કર્યા હતા.
You will be getting in page number 17. This is not 7, 1717. સી જમનાદાસન કંપનીમાં પેલું છે early અને universal marriage, preference for male child, joint family system, climatic factors, poverty, high infant mortality, right? બીજા પોઈન્ટ્સ છે કન્ટિન્યુઅસમાં, જેમ કે inadequate supply of family welfare services, inadequate recreational facility, effect of religion, and agricultural occupation. તો એ બધા હતા હાઈ બર્થ રેટ. હવે આપણે જોશું કે ડિક્રીઝ ઇન ડેથ રેટ. બર્થ રેટ તો વધે છે પણ ડિક્રીઝ ઇન ડેથ રેટ જે હમણાં આપણે જોયા પેજ નંબર 19 માં એનું ડિટેલિંગ છે. રાઈટ, પોઈન્ટ્સ રિપીટ આઉટ કરી દઉં છું. કંટ્રોલ ઓફ એપિડેમિક્સ, urbanization of population, more medical facilities, spread of education, late marriages, control over famine, balanced diet, decline in social evils, change of habits, right? તો આ બધા રીઝન્સ એની સાથે કન્સર્ન છે. અહીંયા આપણે આ સેશન કમ્પ્લીટ કરીએ છીએ. રાઈટ, થેન્ક યુ and have a nice time.